आजे नेहरू केंद्र द्वारा यूथ फॉर मॉडल लाइन એટલે કે 12મી ઓગસ્ટના દિવસે દિલ્હી ખાતે ભારત માતાની મૂર્તિનો ભૂમિપૂજન થવાનું છે. સમગ્ર દેશની અંદર દબાકે તાલુકાની અંદર કે તાલુકાની માટી અને પાણી એક ત્યાં પટી રૂપે લઈ જવાનું છે. ત્યારે આજે ઉપરા ખાતે ઉપરા કોલેજમાંથી આજે માટી અને પાણીનું આજે અમે ત્યાં મોકલવા માટે આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર 12મી વખત જે કાર્યક્રમ લગભગ 75,000 જેટલા યુથો એ ત્યાં ભેગા થવાના છે. આઝાદીના અમુક આઝાદી કા અમુક મહોત્સવ સમગ્ર દેશ સુધી રહ્યો છે. ત્યારે આ આઝાદી અમુક મહોત્સવની અંદર એક ભારત માતાની પ્રતિમાનું નિર્માણ થવાનું છે. જેમ આપણે જોઈએ છે કે ભાઈ અહીંયા દિલ્હી ખાતે કેવડિયા ખાતે 182 મીટરની સરદાર પટેલની સ્ટેચ્યુનું નિર્માણ થયું હતું. સમગ્ર દેશના સમગ્ર ગામની અંદરથી જે કંઈ ખેડૂતો કામ કરતા હતા એ ઓજારમાંથી જે કોઈ નાનો ટુકડો હતો એ ટુકડો લોકો અર્પણ કર્યો હતો. અને આજે આપણે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈએ છીએ તો આપણો ભાવ અંતર ઉત્પન્ન થાય છે કે અમે આમાં પણ અમારા ગામનો એક ટુકડો હતો, અમે ઓજાર ખેડૂત છીએ, અમારો ટુકડો હતો, આજે બરો પ્રગટ થાય છે. જ્યારે આજે પણ આ તાલુકાની અંદરથી ઉપમા તાલુકાની જે માટી અને પાણી ક્યાં જવાના છે, જ્યારે આ મૂર્તિનું નિર્માણ થશે ત્યારે દિલ્હીમાં કોઈ પણ ઉલપા તાલુકામાંથી કે કોઈ પણ દરેક તાલુકામાંથી ટુકો જશે ત્યારે એમને થશે કે અમારા માટીનો માટીનું કોઈ અંત અંદર છે અને અમારો ભાવ એક લાઈવ ભાવ પ્રગટ થશે. જ્યારે અહીંયા આજે જે કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં યુવાન લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જ્યારે યુવાન લોકોનો કાર્યક્રમ હોય અને આજે જોયું છે કે ભાઈ નેહરુ યુવા કેન્દ્ર ખૂબ બધા કામો ઉપર તાલુકાની અંદર યુવાનોને પ્રોત્સાહન કરવાનું કામ કરી રહ્યા છે. તો એની અંદર પણ અમારી ગુજરાત સરકાર પણ એમાં ખૂબ બધા ઉપયોગી લોકોને અમે બધા એ અવારનવાર ફોટાઓ કરીને લોકોને આગળ લાવવાનું કામ કરી રહ્યા છીએ. સાથે સાથે આજે જોયું છે કે ભાઈ સમગ્ર જિલ્લાઓની વાત કરે તો સમગ્ર જિલ્લાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ પડે છે. જે ઝરવા કરતા પણ જે વરસાદ હજી 4 ગણો વરસાદ એક સાથે અહીંયા વરસ્યો હતો ત્યારે ઓલપા તાલુકાની અંદર ખૂબ વરસાદ થયો હતો અને વરસાદના દરમિયાન લગભગ 60 જેટલા ભેંસોના મૃત્યુ થયા હતા. તો આ 60 ભેંસોના મૃત્યુ થયા હતા, નાના પરિવારના લોકો હતા, એમ પણ ગુજરાન ચાલતું હતું ત્યારે એનો તમામ પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને બધું રજૂઆત કરતા અને પંચાયત કરતા એ લોકોના લગભગ 7-7 ભેંસના જે હતા અને પરિવારને આજે માલિકોને આજે અમે ચેક તો વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો.